أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم الحمد لله رب العالمين والصلاة والسلام على سيدنا ونبينا محمد وأهل بيته الطيبين الطاهرين اللهم صل على محمد وآل محمد رواديلو بايو السلام عليكم ورحمة الله وبركاته. અમે હમણાંની દુનિયા જોઈએ ખાસ ઇકોનોમિકલી તો દુનિયા આખું કોર્પોરેટ વર્લ્ડ ચલાવે છે. કોર્પોરેટ વર્લ્ડ જે છે મોટા મોટા જે કંપનીઝ છે એ લોકોને કોર્પોરેટ વર્લ્ડ કહેવાય. મલ્ટિપલ બ્રાન્ચીસ હોય ને દુનિયાભર એ લોકોના કંપનીઝ ફેલાઈ ગયા હોય, પ્રોફિટ માર્જિન્સ મોટા હોય, સ્ટાફ ઘણા હોય. તો ઇકોનોમી દુનિયાનું જે છે એ લોકો ચલાવે છે. દે આર ધી ડ્રાઇવિંગ ફોર્સ બિહાઇન્ડ ધી વર્લ્ડ ઇકોનોમી. અને કોર્પોરેટ વર્લ્ડમાં HR હ્યુમન રિસોર્સિસ ઉપર બહુ જ વધારે ભાર આપે, કારણ કે કંપનીને ચલાવવાવાળા માણસો છે, હ્યુમન્સ છે, ઇન્સાન છે. તો ઇન્સાન કેવું માણસને કે કેવાયને હાયર કરવો કંપની વાસ્તે, કંપનીના વેલ્યુઝ હોય છે, કંપનીના ટાર્ગેટ્સ હોય છે, એ પ્રમાણે કોને હાયર કરવું, કોને ફાયર કરવું. ખાલી એ નહીં, સ્કિલ લેવલ્સ અને સાથે સાથે ઇન્ટરેક્શન. કારણ કે આટલા બધા સ્ટાફ હોય છે તો સ્ટાફ એકબીજા સાથે કેવી રીતે બિહેવ કરશે, એ લોકોનું ઇન્ટરપર્સનલ રિલેશનશિપ કેવું છે, એ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. સાથે જો કામ કરવું હોય એ લોકોને, સો દે હેવ ટુ અન્ડરસ્ટેન્ડ ઈચ અધર. તો HR ટ્રેનિંગમાં ઘણી વખત એ લોકોને આ શીખાડે છે અને હંમેશા શીખાડે છે એ લોકોને કે નો યોર સેલ્ફ. તમે પોતાને જાણો, તમારું પર્સનાલિટી જાણો, અને તમારી સાથે જે કામ કરે છે એ લોકોનું પણ પર્સનાલિટી તમે જાણો, સો યુ કેન વર્ક વિથ ઈચ અધર. ને ખાલી વર્ક પ્લેસમાં નહીં, પણ હમણાં મેરેજમાં પણ અમે જોઈએ, જ્યારે સ્પાઉસ સિલેક્શનનું વખત આવે છે, જ્યારે સ્પાઉસીસને ગોતતા હોય છે, ત્યારે ઘણી વખત એ લોકો કહે છે કે તમે પર્સનાલિટી ટેસ્ટ કરો. નો યોર સ્પાઉસીસ પર્સનાલિટી, તો તમે ખબર પડશે તમે સાથે કેવી તમે બિહેવ કરી શકો અને તમારા રિલેશનશિપને એક બીજા લેવલ ઉપર લઈ જઈ શકો. અમારા આફ્રિકા ફેડરેશનમાં પણ, દાસલમ જમાતમાં પણ જુદી જુદી કમિટીઝમાં LDP ટ્રેનિંગ થયું છે. સાંભળ્યા હશે તમે, લીડરશિપ ટ્રેનિંગ પ્રોગ્રામ LDP. ને એમાં MBTI શીખાડે છે, માયર્સ બ્રિગ્સ પર્સનાલિટી ટાઈપ. MBTI લગભગ 16 કોમ્બિનેશન્સ છે. આ ઇન્ટ્રોવર્ટ છે, આ એક્સ્ટ્રોવર્ટ છે, આ ક્રિએટિવ છે, એમ કરતાં કરતાં ડિફરન્ટ કોમ્બિનેશન્સ છે. તો જે લોકો આ ટ્રેનિંગ, જે લોકો ઉપર આ ટ્રેનિંગ થાય છે એ લોકોને શીખવાડવામાં આવે છે કે તમે પોતાનું પર્સનાલિટી સમજો, વોટ ઇઝ યોર કોમ્બિનેશન. અને એ લોકોને થોડાક સ્કિલ્સ દેવામાં આવે છે કે જે લોકો આસપાસ જે લોકો સાથે કામ કરે છે એ લોકોનું કોમ્બિનેશન શું છે અને હાઉ ટુ બિહેવ વિથ ધેમ. તો આ થયું પર્સનાલિટી ટાઈપ્સ. પછી પર્સનાલિટી ડિસઓર્ડર્સ હોય છે. નોર્મલ પર્સનાલિટી ટાઈપ્સ હોય છે, પછી પર્સનાલિટી ડિસઓર્ડર્સ હોય છે. ધેર ઇઝ અ પ્રોબ્લેમ, કદાચ બ્રેઇનના ફંક્શનિંગમાં, અપબ્રિંગિંગ, એન્વાયરમેન્ટ, જેનેટિકલી બીજા વિરસામાં બીમારીઓ મળે. સો ધેર ઇઝ પર્સનાલિટી ડિસઓર્ડર્સ. તો આમાં મને ડિટેલમાં ના જાઉં તો પણ ઇન્ટરેસ્ટિંગ છે. લગભગ 10 જાતના છે પર્સનાલિટી ડિસઓર્ડર્સ. પહેલું, પેરાનોઇડ પર્સનાલિટી ડિસઓર્ડર. આ એવા માણસો છે જે બીજા પર બહુ જ વધારે શક કરતા હોય. દે આર ઓલવેઝ પેરાનોઇડ. આ માણસ મને ખાઈ જશે. દે આર ઓલવેઝ, એ લોકોને લાગે કે બધા જે આસપાસ છે એ બધા મને ખાઈ જશે, મને ઉલ્લુ બનાવશે. So it's not easy for them to trust others. Paranoid. પછી શિઝોઇડ પર્સનાલિટી ડિસઓર્ડર. એ લોકોને ઇન્ટરેસ્ટ જ નથી હોતું ઇન્ટરપર્સનલ રિલેશનશિપ. મને રિશ્તો કરવું જ નથી ને તમારી સાથે, હું લખું દીન હુકુમ બોલીએ દીન, તમે તમારું સંભાળો, હું મારું સંભાળું, ખપતું જ નથી મને રિશ્તો. પછી શિઝોટાઇપલ પર્સનાલિટી ડિસઓર્ડર.
એ લોકો રિશ્તાઓ બાંધશે બટ દે ડોન્ટ લાઈક ગેટિંગ વેરી ક્લોઝ. કે રિશ્તો હશે બાકી બહુ બાજુમાં નહીં આવે. વિલ હેવ બેઝિક રિલેશનશિપ. પછી એન્ટી સોશિયલ પર્સનાલિટી ડિસઓર્ડર. આ ડિસઓર્ડરમાં દે ડોન્ટ હેવ રિસ્પેક્ટ ફોર અધર્સ. બીજા વતી એ લોકોનું જરાય માન નહીં હોય અને દે ડોન્ટ ફોલો ધ રૂલ્સ. તો અમારા કમ્પાઉન્ડમાં અહીંયા ઠેકાણે લખેલું છે ડોન્ટ સ્મોક, નો સ્મોકિંગ ઝોન. તો ઇટ્સ અ નો સ્મોકિંગ ઝોન બટ દે હેવ નો રિગાર્ડ ફોર લોઝ. જ્યાં પણ લોઝ હશે they will always make an effort to break the law. They don't have any respect for others. Antisocial personality disorder. ઇન્ડિયામાં ઠેકાણે તમે જોશો પ્લીઝ ડુ નોટ સ્પીટ હિયર. ત્યાં લોકો પરીકી બહુ ખાય તો ઠેકાણે બિલ્ડિંગ્સમાં નોટિસ હશે પ્લીઝ ડુ નોટ સ્પીટ હિયર. હું પોતે મારા આંખથી જોયો છું કે એ જ બોર્ડ ઉપર જઈને કાં થૂકશે. જે નો સ્પીટિંગનું બોર્ડ છે એના ઉપર જઈને થૂકશે. એટલું બધું થૂકશે કે ઢંકાઈ જશે. દરરોજ જઈને થૂકશે એના ઉપર. સો ધીસ ઇઝ એન્ટી સોશિયલ પર્સનાલિટી ડિસઓર્ડર. દે હેવ નો રિસ્પેક્ટ ફોર અધર્સ. આ પર્સનાલિટી એક ડિસઓર્ડર છે. પછી બોર્ડર લાઇન પર્સનાલિટી ડિસઓર્ડર. દે ડોન્ટ હેવ કંટ્રોલ ઓવર ધ ઇમોશન્સ. પેલાના મૂડ સ્વિંગ્સ હોય, લો સેલ્ફ એસ્ટીમ, લકાના મૂડ સ્ટેબલ નથી હોતા હોર્મોનલ ઇમ્બેલેન્સના લીધે. તો બોર્ડર લાઇન પર્સનાલિટી ડિસઓર્ડર. પછી હિસ્ટ્રોનિક પર્સનાલિટી ડિસઓર્ડર. એ લોકો પોતાનું સેલ્ફ વર્થ કોઈ દિવસ નહીં જાણે. દે વિલ ઓલવેઝ ડિપેન્ડ ઓન અધર્સ. બીજાઓ એ લોકોની કેવી રીતે આમ જોઈ છે. દે વિલ નેવર લુક એટ ધેમસેલ્વ્સ. તો એ લોકોનું વર્તાવ બીજા સાથે એવું હશે કે દે વિલ ઓલવેઝ ટ્રાય ટુ એટ્રેક્ટ એટેન્શન. બીજાના આંખમાં મારું વેલ્યુ વધારે હોવું જોઈએ. સો દે આર ઓલવેઝ સીકિંગ એટેન્શન. પછી નાર્સિસિસ્ટિક પર્સનાલિટી ડિસઓર્ડર. ધીસ પીપલ ઓલવેઝ થિંક ઓફ ધેમસેલ્વ્સ સુપિરિયર ટુ અધર્સ. ના, હું બરાબર, હું મોટો, હું સુપિરિયર, બાકીના બધા કચરા છે. નાર્સિસિસ્ટિક પર્સનાલિટી ડિસઓર્ડર. પછી એવોઇડન્ટ પર્સનાલિટી ડિસઓર્ડર. એ લોકોને રિશ્તાઓ બાંધવું છે બીજા સાથે બટ દે ઓલવેઝ ફિયર રિજેક્શન. કે આ મને મનાઈ પાડશે તો. એ લોકોને ફૂટબોલ ટીમમાં જોઈન થવું હોય પણ હંમેશા કંઈ લાગશે જો કે મને રિજેક્ટ કરશે તો. દે આર ઓલવેઝ ઇન ફિયર ઓફ રિજેક્શન. પછી નંબર 9 ડિપેન્ડન્ટ પર્સનાલિટી. ડિપેન્ડન્ટ પર્સનાલિટી કોણ? આ લોકો એવા હોય છે કે દે નીડ ટુ બી કેર્ડ બાય અધર્સ. હંમેશા બોજ બીજા ઉપર નાખશે કે તમે મને ધ્યાન રાખો, હું પોતાનું ધ્યાન નથી રાખી શકતો. ઇટ્સ અ પર્સનાલિટી ડિસઓર્ડર. દે કેનોટ ટેક કેર ઓફ ધેમસેલ્વ્સ. ઓલવેઝ ડિપેન્ડન્ટ ઓન અધર્સ ટુ ટેક કેર ઓફ ધેમ. ડિપેન્ડન્ટ પર્સનાલિટી ડિસઓર્ડર. અને છેલ્લું ઓબ્સેસિવ કમ્પલ્સિવ પર્સનાલિટી ડિસઓર્ડર, OCPD. એકાની જિંદગીમાં પરફેક્શન ખપે, ઓર્ડરલીનેસ ખપે, બધું પોતાની જગામાં હોય અને પરફેક્શન. કાંઈ કરે ઇટ હેઝ ટુ બી પરફેક્ટ. તો એ કારણે દે નેવર ફિનિશ ધેર જોબ્સ. હંમેશા ડિલે હોય. જ્યારે પણ તમે કાને ડેડલાઇન આપો એટલે કે કોઈ દિવસ ડેડલાઇનમાં પતાવી નહીં શકે. કેમ? કારણ કે દે આર પરફેક્શનિસ્ટ. નાની નાની ચીજો જોશે. મારી સાથે મને યાદ છે ડેન્ટલ સ્કૂલમાં, હું જ્યારે ડેન્ટલ સ્કૂલમાં ગયો ત્યારે એક છોકરો હતો, એના 4-5 વર્ષ થઈ ગયા હતા ડેન્ટલ સ્કૂલમાં. હું મારો કોર્સ ચાલુ કર્યો, પતાવ્યો, એ હજી હતો. મને લાગે છે 15 કે 16 વર્ષ ડેન્ટલ સ્કૂલમાં રહ્યો હશે. અને બહુ જ હોશિયાર છોકરો. એ આવે એક્ઝામમાં, થિયરી એક્ઝામ આપે, પછી પ્રેક્ટિકલ એક્ઝામમાં ના જાય. તમે જઈને પૂછા કરતા હતા, અરબો હતો. કેમ? કે નો, આઈ થિંક આઈ એમ નોટ પરફેક્ટ ઇનફ. કે મને ડેન્ટિસ્ટ્રી શીખવું છે, બાકી આઈ થિંક આઈ એમ નોટ ગુડ ઇનફ. આઈ વોન્ટ ટુ બી પરફેક્ટ. 16 વર્ષ ડેન્ટલ સ્કૂલમાં. યુ જસ્ટ વોન્ટ ફિનિશ ધ કોર્સ. અને બધી લખાની ચીજો લખાની જગામાં ખપે. આમથી આમ ના થવું જોઈએ. તો આ પર્સનાલિટી ડિસઓર્ડર્સ છે જે બીજા પોતાને નુકસાની પહોંચાડે છે, હંમેશા પોતાને નુકસાની પહોંચાડે. પણ બીજા એવા પર્સનાલિટી ડિસઓર્ડર્સ છે જે બીજાઓને વધારે નુકસાની પહોંચાડે છે. તો એના ઉપર અમે થોડું ધ્યાન આપવું જોઈએ.
તો નંબર 4 જે હું મેન્શન કર્યો હતો, એન્ટી સોશિયલ પર્સનાલિટી ડિસઓર્ડર. આ લિસ્ટમાં નંબર 4 જે હતું, એન્ટી સોશિયલ પર્સનાલિટી ડિસઓર્ડર. આ એક બહુ ડેન્જરસ પર્સનાલિટી ડિસઓર્ડર છે. તે ડોન્ટ હેવ રિસ્પેક્ટ ફોર અધર્સ. બીજા વચ્ચે કાંઈ માન ના હોય લાખાને, અને દે ડોન્ટ રિસ્પેક્ટ નોર્મ્સ એન્ડ રૂલ્સ. જે જગાના રૂલ્સ હોય દે ડોન્ટ રિસ્પેક્ટ ધેમ. હવે આ સેક્શનમાં બીજા ટ્રેટ્સ પણ કમ્બાઈન થઈને 2-3 બીમારીઓ થાય છે. બીમારીઓ નહીં, પણ ઇટ્સ સિવિયર ફોર્મ ઓફ પર્સનાલિટી ડિસઓર્ડર. એટલે કોને કહે છે સાયકોપેથ્સ. સાયકોપેથ્સ કે સોશિયોપેથ્સ આ જ ગ્રુપમાં આવે છે, પણ ઇટ્સ ઇન કોમ્બિનેશન વિથ અધર ફેક્ટર્સ. તો આ સાયકોપેથ્સ જે છે એ લોકો ઉપર તમે જોશો ઇન્ટરનેટમાં બહુ જ વધારે ભાર દેવામાં આવે છે. સો વોટ આર ધી સિમ્ટમ્સ ઓફ અ સાયકોપેથ? તો પહેલું જે અમે ડિસ્કસ કરી લીધા છે, ડિસરિગાર્ડ ફોર લોઝ. તમે કાંઈ પણ એકાને રૂલ્સ આપશો, દે વિલ બ્રેક ધ લોઝ. તો એ કહે છે ઘણા જે પ્રિઝનર્સ હોય છે પ્રિઝન્સમાં, યુએસમાં 17% ઓફ ધી પ્રિઝન પોપ્યુલેશન આર સાયકોપેથ્સ. દે હેવ બ્રોકન લોઝ એન્ડ દે એન્ડ અપ ઇન જેલ. અહીંયા પણ જો અમે જેલ ઉપર કાંઈ રિસર્ચ કરશું, મોસ્ટ ઓફ ધેમ વિલ બી સાયકોપેથ્સ. નંબર 2, દે વેરી ચાર્મિંગ. ગાંડા માણસ નથી હોતા, દે વેરી સેઇન અને દે વેરી ચાર્મિંગ. એલાકાનું ચાર્મિંગ, બહુ મીઠા બોલના, મીઠા જબાનના, અને દે ડુ ધીસ ટુ ફૂલ પીપલ. બહુ ડેન્જરસ ટ્રીટ. દે ડોન્ટ હેવ રિસ્પેક્ટ ફોર યુ, પણ એલાકાનું ચાર્મિંગ કેપેસિટી એવું હોય કે દે કેન મેનિપ્યુલેટ યુ, દે કેન ઇન્ફ્લુઅન્સ યુ. તમે જીતી લેશે. એક વખત તમારી કરીબ થશે પછી યુ વિલ સી ધ બેડ ટ્રેટ્સ. તો સુપરફિશિયલ ચાર્મ. ત્રીજું, પેથોલોજીકલ લાઇંગ. જૂઠું બોલવાની આદત હશે લખાણ. હું નથી કહેતો જે જૂઠું બોલે, બધા જે જૂઠું બોલે છે કે સાયકોપેથ છે. This is specifically for psychopaths. It's in combination with other factors. તો એ કારણે જરાય ઊંધું ના લાગે જૂઠું બોલવાનું, ચોરી કરવાનું, જૂઠું બોલવાનું. ઇટ્સ નોર્મલ for them. It's called pathologic lying. ચોથું, very important, they have a very small range of emotions. આજે રિસર્ચમાં સાયકોલોજીસ્ટ કહે છે કે બધા ઇન્સાનમાં 5 કોર ઇમોશન્સ હોય છે. હેપીનેસ, સેડનેસ, ફિયર, એંગર, ડિસ્ગસ્ટ. ખુશી, ગમ, ડર હોય, ગુસ્સો હોય અને ડિસ્ગસ્ટ. કાંઈ અમે અપકી પડે, કાંઈ ગમે નહીં. ધીસ ઇઝ અ નોર્મલ ઇમોશન. એ કહે છે સાયકોપેથ્સ ડોન્ટ ફીલ સેડનેસ એન્ડ દે ડોન્ટ હેવ ફિયર. આ 5માંથી દે ડોન્ટ હેવ સેડનેસ એન્ડ દે ડોન્ટ હેવ ફિયર. અને હેપીનેસ પણ જે છે ઇટ ઇઝ એટ અ સ્મોલર લેવલ. એ લોકોને જે કાંઈ જિંદગીમાં ખપતું હોય એ લોકોને મળે, બહુ ખુશી બતાડશે નહીં. their happiness level is very low. પાંચમું, they lack empathy. એ લોકોમાં જરાય દયા નથી હોતું, બીજા વચ્ચે દયા નથી હોતું. they lack empathy. They cannot put themselves in other people's shoes. They cannot think from the other person's perspective. Lack of empathy. અને આમાં એક કહે છે કે ઇટ ઇઝ બિકોઝ ઓફ અ પ્રોબ્લેમ વિથ ધ પ્રીફ્રન્ટલ કોર્ટેક્સ. બ્રેઇનમાં એક જગ્યા છે એની કહેવાય છે પ્રીફ્રન્ટલ કોર્ટેક્સ. આ આગળનો ભાગ જે છે ઇટ ઇઝ રિસ્પોન્સિબલ ફોર એમ્પથી, લર્નિંગ ફ્રોમ ધ પાસ્ટ એક્સપિરિયન્સ. જિંદગીમાં કાંઈ ભૂલ થયું હોય એ ભૂલથી શીખવાનું શક્તિ જે છે ઇટ ઇઝ રિસ્પોન્સિબિલિટી ઓફ ધ પ્રીફ્રન્ટલ કોર્ટેક્સ. તો સાયકોપેથ્સનું જ્યારે CT scans લીધા તો જોઈએ કે the frontal part is not functioning as well. એનું ફંક્શનિંગ રિડ્યુસ્ડ હોય છે. નંબર 6, they get bored very fast. તમે કાંઈ કામ આપો, they get bored very fast. અને they very impulsive. થોડુંક બોર્ડ થઈ જાય, they will take a drastic action. તો ફોર એક્ઝામ્પલ કામ ઉપર હોય, થોડુંક એકાને ગુસ્સો આવે because of boredom, they will leave the job. પણ બાબા તારું પગાર, your financial restraints, they won't care about it. They will be very impulsive. They get bored and they leave the job. Number 7, bullying and very abusive.
એક બાજુ ચાર્મ હશે, પણ જ્યારે તમારી બાજુમાં આવી જશે, when they get close to you, they'll start bullying you and they'll be very abusive. Psychopaths. આઠમું, એટલે કે જ્યારે કાંઈ ભૂલ કરશે અને પકડાશે, તો they'll always make themselves the victim. They'll always victimize themselves. એવી રીતે કહેશે કે જાણે કે પોતાને હંમેશા બિચારા કરશે, even if they're at fault. નવમું, એલાકા ઉપર જ્યારે પણ કાંઈ બદકિસ્મત આવશે, બીમારી આવશે કે ફાઇનાન્શિયલ રિસ્ટ્રેન્ટ આવશે, they will always blame it on others. હંમેશા બીજાઓને બ્લેમ કરશે. બીજા ઇમ્તિહાન હોય છે જિંદગીમાં, પણ ઇવન ઇન કેસ ઓફ સિકનેસ they will blame others, કે આના લીધે થયું. નંબર 10, narcissism. Always superior. Superiority complex. અને they always seek power. Superiorityના લીધે they always seek power. એટલે કે બહુ ગમે ખુરશી. They will always stick to powerful positions. Number 11, manipulation. હંમેશા કાં કોશિશ કરશે કે માણસોને મેનિપ્યુલેટ કરે according to their norms. અને 12, multiple sexual partners. They will never have stable relationships. One day relationship, 1 week relationship, 1 month relationship. They will never have fixed relationships. અને છેલ્લું, they will always seek revenge. જ્યારે પણ કાંઈ થશે એટલે કાંઈ જિંદગીમાં એટલે કાં ભૂલશે નહીં અને હંમેશા વેર લેશે. જ્યારે ઇન્સિડન્ટ થશે તમે લાગશે કે બહુ શાંત છે, એટલે કે ડોન્ટ વરી, જરાય વાંધો નથી, પણ જ્યારે વખત આવશે ત્યારે હંમેશા વેર લેશે. they don't forget, they will always seek revenge. તો આ થયું સાયકોપેથ. હું નથી કહેતો કે તમે આ ક્રાઇટેરિયા લઈને હવે ચાલુ કરે અમે બીજાને જજ કરવાનું. we leave that to the professionals. જો કોઈને આ તકલીફ હોય, જો પોતામાં હોય, you can always seek counseling and get it sorted out. અને જો તમે એવું લાગતું હોય કે કદાચ બીજામાં હશે, don't start condemning them, don't spread the word around. થોડું કાંઈ ગાઈડન્સ આપ, it can be sorted. અને આ યંગ એજમાં ચાલુ થાય છે. they say it starts at the age of 10, 11, but after the age of 18 it becomes more pronounced. Teenage years પછી adult લાઈફમાં it becomes more pronounced. તો જેટલું વહેલું માણસ ડિટેક્ટ કરે એને સોર્ટ આઉટ કરવું વધારે ઇઝી છે. તો અમે કોઈની જજ નથી કરું, પણ હિસ્ટ્રીમાં મેં જોઈએ તો પર્સનાલિટીઝ હતા જે લોકો આ ક્રાઇટેરિયા ઉપરમાં ફિટ થાય છે. તે આર ડેફિનેટલી સાયકોપેથ્સ. તો પહેલું અમારા ત્રીજા ઇમામ હુસૈન અલૈહિ સલામ. અલ્લાહુમ્મા સલ્લિ અલા મુહમ્મદ. જ્યારે એને મદીનામાં બોલાવવામાં આવ્યો બૈયત આપવા વાસ્તે ગવર્નરના કોર્ટમાં, ત્યારે જે સ્પીચ આપે છે એ કહે છે, યઝીદ રજુલુન શારિબુલ ખમ્ર. Yazid is a man accustomed to drinking wine. وَقَاتِلُ نَفْسِ الْمُحْتَرِمَةِ, and he has killed a lot of innocent people. مُؤْلِنٌ بِالْفِسْقِ, a person who infringes divine laws and commits all sorts of lewdness and impiety. وَمِثْلِي لَا يُبَايِعُ مِثْلَهُ. તો આ ઇમામ હુસૈન અલૈહિ સલામ ડિસ્ક્રાઇબ કરે છે યઝીદને. યઝીદ વોઝ અ સાયકોપેથ. એનું તમે કેરેક્ટર જોશો, કેટલા બધા કિતાબો લખાણા છે એના કેરેક્ટર ઉપર, પણ આ બ્રીફમાં ઇમામ હુસૈન અલૈહિ સલામ યઝીદને ડિસ્ક્રાઇબ કરે છે કે ધીસ મેન ઇઝ અ સાયકોપેથ. હી વિલ ઓલવેઝ બ્રેક ધ લોઝ. ગુસ્સો બહુ છે and he will not hesitate to kill and he will take revenge. So he is a psychopath. ને હિસ્ટ્રીમાં બીજા ઘણા કેરેક્ટર્સ છે. હજ્જાજ અમે જોઈએ, બીજા અબ્બાસિદ કિંગ્સ જે હતા એ લોકોનું પણ તમે કેરેક્ટર જોશો, બહુ મીઠા જબાનના. એ લોકોની સામે તમે બેઠા હો, તમને લાગે એ લોકો જેવો કોઈ નહીં. when you ask them to assess themselves કે ના, મારું દિલ બહુ સાફ છે, મારું દિલ સોનાનું છે. આ રિસર્ચ પ્રમાણે છે. એ લોકો સાયકોપેથ્સને આઈડેન્ટિફાઈ કર્યા, પછી એ લોકોના હોસ્ટેલ્સમાં ગયા, એ લોકોના રૂમમેટ્સને પૂછા કર્યા. તો પહેલાં એક ક્વેશ્ચનિયર સાયકોપેથ્સને આપ્યા કે પ્લીઝ જજ યોર સેલ્ફ. પોતાને જ્યારે જજ કર્યા,
So they judge themselves to be very good, very kind, very honest, with a golden heart. પણ જ્યારે રૂમમેટ્સને પૂછા કર્યા તમને લાગશે કે રૂમમેટ્સ જોયા હશે કાંઈ ખરાબી, પણ રૂમમેટ્સ પણ એ જ લખ્યા, હી ઇઝ વેરી ઓનેસ્ટ. એ લોકોનું સોનાનું દિલ છે. ધેટ્સ ધ પાવર ઓફ મેનિપ્યુલેશન. બહુ મીઠા જબાન, બાકી ધીઝ અ ડિઝીઝ વિથિન ધેર હાર્ટ. તો યઝીદ એક આમાં અબ્બાસિદના કિંગ્સને જોઈએ, રાજાઓને જોઈએ, એ લોકોમાં પણ હતું. અમારા રિસન્ટ ટાઈમ્સમાં અમે જોઈએ તો અપાર્થાઇડ, જે સાઉથ આફ્રિકામાં જે અપાર્થાઇડ થયું, તમે એક તમે મૂવીઝ જોશો, ક્રાય ફ્રીડમ, સ્ટીવ બીકો, જાતના મૂવીઝ હતું, મંડેલા, એ લોકોના કેરેક્ટર્સ તમે જોશો, દેવા સાયકોપેથ્સ. ખાલી એ લોકો નહીં, ઇન્ડિવિજ્યુઅલ્સ નહીં, પણ કલેક્ટિવલી આખું જે મૂવમેન્ટ હતું, ઇટ વોઝ અ સાયકોપેથિક મૂવમેન્ટ. એક્સેસિવ ઝુલ્મ, બીજા ઉપર જરાય દયા નહીં, દે વોઝ સુપિરિયર. ને આખું કોલોનિયલિઝમનું જે મૂવમેન્ટ હતું, કોલોનિયલિસ્ટ જે અહીંયા કોલોનાઇઝ કર્યા, ઇન્ડિયામાં, નોર્થ અમેરિકામાં, શુગર કેન પ્લાન્ટેશનમાં, તમે એલાકાના તમે મૂવીઝ જો અને ડોક્યુમેન્ટરીઝ જો, નાર્સિસિસ્ટિક. આ આફ્રિકન્સ કાંઈ નથી, દે આર ઇન્ફિરિયર રેસ. અને પછી જ્યારે ઝુલ્મ કરે ત્યારે એક્સેસિવ, નો રિસ્પેક્ટ ફોર હ્યુમન લોઝ. પછી રિસન્ટ હિસ્ટ્રીમાં અમે જોઈએ તો આઈસિસવાળા, આઈસિસ, અલ કાયદા, અલ શબાબ, ડિફરન્ટ નામો છે. એ લોકોનો અમે હિસ્ટ્રી જોઈ, ઇન્ડિવિજ્યુઅલી તેવા સાયકોપેથ્સ. એ લોકો જે ઝુલ્મ કરતા હતા માણસને માનવામાં ના આવે, પણ વર્સ્ટ એ લોકો દીનને વાપરતા હતા. કુરાનના વર્સિસને લઈ ને એને મિસઇન્ટરપ્રેટ કરી ને દે આર જસ્ટિફાઈંગ ધેર એક્શન્સ. આઈસિસ. પણ હવે ખબર પડ્યું કે આઈસિસની પાછળ કોઈ હતું, એ લોકોનો બાપ. દે આર પીપલ બિહાઇન્ડ આઈસિસ, જે લોકો આ ટ્રેટને ક્રિએટ કર્યા એક પર્પસ વાસ્તે, એક મકસદ વાસ્તે. એ લોકોને પ્રોપર ટ્રેનિંગ દેવામાં આવ્યું હતું અને આજ સુધી ફરે છે. જ્યારે જરૂર પડશે ત્યારે એ લોકોને વાપરશે, જ્યારે હાલત ખરાબ થઈ જશે દે વિલ બી ટેકન બેક. તો આઈસિસ, અલ શબાબ, પછીથી નાઝીઝ, જર્મન નાઝીઝ જે હતા, દે વર ઓલ્સો સાયકોપેથ્સ. દે થિંક એવરીબડી એલ્સ ટુ બી ઇન્ફિરિયર. ને હવે નાઝીઝ જે યુક્રેનમાં છે, જે લોકો રશિયા સામે લડે છે, એ લોકોને તમે ઝુલ્મ જુઓ, એ લોકોનો એટીટ્યુડ તમે જોશો, ઇટ્સ અ સાયકોપેથિક આઈડિયોલોજી. તો લોરન્ટ ગુયેનોટ એક ઓથર છે, ફ્રેન્ચ ઓથર છે, એ એક આર્ટિકલ લખ્યો. પેપે એસ્કોબાર ઇઝ અ પોલિટિકલ એનાલિસ્ટ. એ ફાઇન આર્ટિકલ લખ્યો ઓન અસાબિયા, ધ બ્રધરહુડ ઓફ ધ યમનીઝ. યમનવાળા પોતાનું ઇન્ટરેસ્ટને મૂકી ને ઝુલ્મ સામે ઊભા રહ્યા છે. બિકોઝ ધેર બ્રધર્સ આર બિંગ ઓપ્રેસ્ડ, દે હેવ સેક્રિફાઈસ ધેર ઓન રાઇટ્સ અને ઊભા રહ્યા છે એ લોકો વાસ્તે. ધીસ ઇઝ ઓપોઝિટ ઓફ સાયકોપેથી. બાકી જ્યારે એ લોકો ઉપર બોલે છે ત્યારે એ આર્ટિકલને રેફરન્સ આપે છે, લોરેન્ટ ગુયેનોટ. આર્ટિકલનું નામ છે ઇઝરાયલ્સ બિબ્લિકલ સાયકોપેથી. ઇઝરાયલ્સ બિબ્લિકલ સાયકોપેથી. આ આર્ટિકલ તમે વાંચશો તો પહેલું ભાગ એ જ છે જે અમે ડિસ્કસ કર્યા છે, હુ ઇઝ અ સાયકોપેથ, સાયકોપેથના કેરેક્ટરિસ્ટિક્સ શું હોય. પછી હી ગોઝ ઇન ફ્રન્ટ કે ઇઝ નેતન્યાહુ અ સાયકોપેથ. શું આ માણસને તમે એનું કેરેક્ટર જોશો, ઇઝ એ સાયકોપેથ? કે છે નો, એ આ ક્રાઇટેરિયામાં ફિટ નથી થતું. પણ આખું જે ઝાયોનિસ્ટ મૂવમેન્ટ છે ઇટ્સ અ સાયકોપેથિક મૂવમેન્ટ. તો દુનિયાના તમે જો બધા દેશોને તમે લ્યો, 200 જેટલા જે દેશ છે દુનિયાના, એન્ડ યુ કન્સિડર ધેમ ટુ બી લાઈક પીપલ, તો આ જે ઇઝરાયેલી સ્ટેટ છે ઇટ ઇઝ કન્સિડર્ડ એઝ અ સાયકોપેથિક સ્ટેટ. ઇન્સાનિયતમાં ધીસ ઇઝ અ સાયકોપેથિક સ્ટેટ. એ લોકોનું જે આઈડિયોલોજી છે ઇટ ફિટ્સ ઇન ટુ ઓલ ધીસ ક્રાઇટેરિયાઝ. આ 13 તમે જોશો, 13 કેરેક્ટરિસ્ટિક તમે જોશો, they have taken this and made it their ideology. એ લોકોના કેરેક્ટરિસ્ટિક્સ એકો એક આમાં ફિટ થશે. તો હવે માણસ વિચારે કે અમે ન્યૂઝ જોઈ છે, આ માણસો કેવી રીતે આઈટમ ક્રુઅલ થાય.
આટલું પણ દયા નથી. નાના બચ્ચાને મારે છે, પ્રેગ્નન્ટ વિમેનને મારે છે. પરમદારે એક સ્ટોરી હતું, જોર્ડેનિયન ડૉક્ટર ગાઝામાં ગયો સર્વ કરવા અને પછી પાછો આવ્યો ત્યારે ઇન્ટરવ્યૂ આપતો હતો. તો એ કહે છે અમે બધા ડૉક્ટર સાથે હતા ખાન યુનિસમાં હોસ્પિટલમાં. અમે હતા, પેલેસ્ટિનિયન ડૉક્ટર્સ હતા. એ કે ઇઝરાયેલી આવીને ઘેરી લીધા હોસ્પિટલ. પછી બારેથી એનાઉન્સ કરે છે કે મેં આ ડૉક્ટર ખપે છે, એક ડૉક્ટરનું નામ છે, એ બારે નીકળે. એ જો નહીં નીકળે તો મેં આખું હોસ્પિટલને બોમ્બ કરશું. આટલું પણ દયા નથી. અંદર પેશન્ટ્સ છે કે વિલ બોમ્બ ધ હોલ હોસ્પિટલ. તો આ ડૉક્ટરને થયું કે હું આટલા બધા માણસોને સેક્રિફાઈસ ના કરું, લેટ મી વોક આઉટ. અને થયું હશે કે કદાચ એને પકડીને મૂકી દેશે. એ જ્યારે એન્ટ્રન્સમાં પહોંચે છે ત્યારે ઇઝરાયેલીઓ સોલ્જર્સ એને કહે છે કપડાં ઉતારતા સ્ટ્રીપ નહીં કે. પછી એને કહે છે તારું જે અંડરવેર છે એ તું હાથમાં પકડીને હવે ફરાવ. એન્ડ હી વોક્સ આઉટ ઓફ ધી હોસ્પિટલ. અને ભાઈઓ ને બાઈઓ બધા ઊભા છે, બધાની સામે એને નાગું ફરાવે છે. આ ડૉક્ટર છે, મેડિકલ ડૉક્ટર. પછી આગળ જઈને એને બેસાડે છે કે નીલ ડાઉન. પછી એને ગાડીમાં નાખે છે. 10 કલાકનું સફર. દે રોમ હિમ અરાઉન્ડ અને ગાડીમાં એને ટોર્ચર કરે છે. પછી જેલમાં જ્યારે જાય છે ત્યારે પણ એને ટોર્ચર કરે છે. અને એને કહેવામાં આવે છે યુ નોટ ઇવન અલાઉડ ટુ ગો ટુ ધ વોશરૂમ. દે ગીવ હિમ અ પેમ્પર કે આ પેમ્પર પહેર. અને 3-4 દિવસે એને વોશરૂમ બ્રેક આપે કે જસ્ટ ટુ ગો એન્ડ ચેન્જ યોર પેમ્પર. આ હાલત છે માણસોની. ધીસ ઇઝ ધેર મેન્ટાલિટી. પછી જ્યારે એને રિલીઝ કરવામાં આવ્યું ત્યારે હી ગીવ્સ આઉટ હિઝ સ્ટોરી. એવી તમે જો બચ્ચાઓ સાથે લખાણું વર્તાવો. 8 વર્ષનો છોકરો ખાલી એક પથ્થરો ફેંક્યો હતો. મધરાતના આવીને ઘરની બહાર ઊભા રહી છે કે તું બહાર નીકળ. આ છોકરા નાના છોકરાને 8 કે 10 વર્ષનો છોકરાને લઈ જાય છે, એને બેસાડે છે. પહેલાં સોલ્જર સિગરેટ ફૂંકતા હતા તો એને બાજુમાં બેસાડીને એના આંખ ઉપર સિગરેટનું સ્મોક ફૂંકે છે. પછી છોકરાને કહીશ તને ભૂખ લાગી ગઈ છે, તને પિઝા ખપે છે, તો પિઝાનું ચીઝ એના શરીર ઉપર ઢોરે છે. ધીસ ઇઝ ધેર લેવલ. આ સાયકોપેથ્સ છે બધા. બાકી ઇન્ડિવિજ્યુઅલી ખાલી નહીં, કલેક્ટિવલી. તો આ જે રાઇટર છે લુરેન્થ ગુયાનો, એ કહે છે આ ટ્રેટ એ લોકોને ક્યાંથી મળ્યું, વેર હેવ દે ગોટ ધીસ ટ્રેટ ફ્રોમ. એનું કન્ક્લુઝન છે કે ઇટ ઇઝ બિબ્લિકલ સાયકોપેથી. એટલે બાઇબલના વર્સિસને લઈ ને દે જસ્ટિફાય ધેર એક્શન્સ. જેમ આઈસીસવાળા હતા કુરાનના વર્સિસને લઈને જસ્ટિફાય કરતા હતા, તેમ એ લોકો જે છે બાઇબલ ને તૌરાતના વર્સિસને લઈ અને દે આર જસ્ટિફાઈંગ ધેર એક્શન્સ. ઇટ્સ કોલ્ડ બિબ્લિકલ સાયકોપેથી. આ અમારું પ્રોમિસ લેન્ડ છે એન્ડ વી આર ધી ચોઝન પીપલ. અને અમારું દેશ છે. જ્યાં બાકીના છે એ લોકોને કાઢી નાખો અહીંયાથી. દે આર એનિમલ્સ. ને તમે એકના તમે શબ્દ જોશો. બેન્જવીર જે છે દરરોજ બાઇબલના કોટ્સ આપશે. નેતન્યાહુ પોતે હી ઇઝ નોટ અ રિલિજિયસ મેન, જ્યારે એને કંઈ જસ્ટિફાય કરો છે બાઇબલના કોટ્સ આપશે. એ લોકોના ફાઉન્ડર મેમ્બર્સ જે હતા બેન ગુરિયન એ લોકો, તે વર ગિવિંગ બિબ્લિકલ કોટ્સ ટુ જસ્ટિફાય ધેર એક્શન્સ. દીન ફોલો ના કરતા હતા, પણ whenever it's convenient they would give out biblical verses. અને એ કારણે આખું આઈડિયોલોજી સરી ગયું છે. માણસોને ખબર હતું પણ ચોખ્ખું નહીં. 40 વર્ષ પહેલાં ઇમામ ખુમૈની, મરહૂમ અતુલ્લા ઇમામ ખુમૈની, ખુદા એમનું દરજ્જો વધારે આખિરતમાં ઇન્શાઅલ્લાહ, એ ત્યારે એ કહે કે ધીસ ઇઝ અ કેન્સર. 1980sમાં, અર્લી 1980sમાં એ એના ફોરસાઇટથી જોઈ લીધા હતા કે ધીસ ઇઝ અ સાયકોપેથિક નેશન. તમે ધ્યાન રાખો, માણસો એનું સાંભળ્યા નહીં. આજે 40 વર્ષ પછી ઓક્ટોબર 7ના જે થયું એના લીધે એ લોકો ઉપર જે પડદો હતો હવે ઉઠી ગયું છે. ને ખાલી એ લોકો નહીં, પણ એ લોકોની પાછળ જે છે એક ઝાયનિસ્ટ સ્ટેટ છે ને એ લોકોની પાછળ જે બીજા ઝાયનિસ્ટ છે જે યુએસમાં બેઠા છે, એ લોકો બધા ઉપર પડદો ઉઠી ગયું છે. ખાલી એ લોકો નહીં, પણ અરબાઓ જે રાજાઓ છે એ લોકોની આસપાસ બેઠા છે. જે લોકો કોશિશ કરે છે નોર્મલાઇઝ કરવાનું. તમે ખબર પડી ગઈ હોય કે આ સાયકોપેથ છે, શું તમે એની સાથે બેસીને તમે નિગોશિએટ કરશો? વિલ યુ ઓપ્ટ ફોર અ 2-state સોલ્યુશન કે અમે આસપાસ રહીએ
અને અમે એકબીજાને રિસ્પેક્ટ કરી, એ તમે કોઈ દિવસ રિસ્પેક્ટ નથી કરવાનું. શુડ યુ હેવ અ 2-stage સોલ્યુશન? આ મેં પોતાને પૂછા કરવાની જરૂર છે. અને જે લોકો 2-stage સોલ્યુશનની વાત કરે છે એ લોકો આ માણસોને સમજ્યા નથી કે સમજ્યા છે પણ ઢાંકવાનું કોશિશ કરે છે. ને કુરાનના પુષ્કર વર્સિસ છે, લગભગ 6 વર્સિસ છે. આ નવી વાત નથી, 1400 વર્ષ પહેલાં કુરાન બોલી લીધા હતા કે એવા માણસો છે જે માણસોને મારશે, ખાલી માણસોને નહીં પણ નબીઓને પણ મારશે. ધ કિલ પ્રોફેટ્સ. અને કુરાનની આયત ચોખ્ખી છે, ખાલી નોર્મલ માણસોને નહીં પણ દે વિલ ઇવન કિલ પ્રોફેટ્સ બિકોઝ ઓફ ધેર એટીટ્યુડ. તો આ જાણવા પછી વી નીડ ટુ અન્ડરસ્ટેન્ડ કે અમારામાં આ કેરેક્ટર ના હોવું જોઈએ. ઇફ વી આર સાયકોપેથિક, ઇફ વી આર નાર્સિસિસ્ટિક, અમારા રિશ્તાઓને ઇફેક્ટ કરશે. So we need to get it sorted out. અને કાઉન્સેલર્સ પાસે તમે જાશો, ઇફ યુ સીક કાઉન્સેલિંગ, ઇટ કેન બી સોર્ટેડ વિથ ટાઈમ. અને બીજાઓમાં જો હોય તો ટ્રાય ટુ એડવાઇઝ ધેમ ટુ સીક કાઉન્સેલિંગ. મેન્ટલ હેલ્થ હમણાં બહુ જ એડવાન્સ થઈ ગયું છે. અમારી પાસે બહુ જ ક્વોલિફાઈડ કાઉન્સેલર્સ છે જે લોકો આ પ્રોબ્લેમને સોર્ટ આઉટ કરી શકે. પર્સનાલિટી ડિસઓર્ડર્સ જે છે, કાંઈ શરમની વાત નથી. યુ કેન ગો એન્ડ ગેટ ઇટ સોર્ટેડ. જો સોર્ટ આઉટ થશે તો અમારા રિશ્તાઓ સારા થશે. પણ સૌથી વધારે ઓન ધ ગ્લોબલ સ્કેલ અમે જાણવાની જરૂર છે કે દુનિયામાં શું થઈ રહ્યું છે. there is a psychopathic state that is functioning. એ સમજવાની જરૂર છે. we need to awaken ourselves and take the necessary measures and get our political insight right. અમે જેમ પોલિટિક્સને જોઈ છે, we need to understand it better. ને જો અમે આ સમજશું, it will equip us better and maybe change our attitude towards them. ઇન્શાઅલ્લાહ ખુદા અમને તૌફીક આપે કે આ કુરાનના જે આયતો છે, સ્પેશિયલિસ્ટના જે એડવાઇસીસ છે એને મેં સમજી અમારા જિંદગીમાં અને અમારા રિશ્તોમાં સુધારો લાવી શકીએ ઇન્શાઅલ્લાહ. સુબ્હાન રબ્બિકા રબ્બિલ ઇઝ્ઝતિ અમ્મા યસિફૂન વસ્સલામુન અલલ મુરસલીન વલ્હમ્દુલિલ્લાહી રબ્બિલ આલમીન.